નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું ઇનડેફિનિટ પ્રોનાઉન્સ. મિત્રો, ઇનડેફિનિટ પ્રોનાઉન્સ ત્રણ પ્રકારના હોય છે. એક સિંગ્યુલર, એટલે કે એક વચનના, જેમાં ઈચ, એવરી, અધર, વન, સમથિંગ, સમબડી, સમવન, લિટલ, અ લિટલ, નન, નોબડી, નો વન, અનધર, એનીબડી, એનીવન અને એનીથિંગ જેવા પ્રોનાઉન્સનો સમાવેશ થાય છે. બીજા પ્રકારના પ્રોનાઉન્સ છે પ્લુરલ, બહુવચનના, જેમાં ફ્યુ, અ ફ્યુ, અધર્સ જેવા પ્રોનાઉન્સનો સમાવેશ થાય છે. અને ત્રીજા પ્રકારના, કે જેમાં સિંગ્યુલર અને પ્લુરલ બંને પ્રકારના પ્રોનાઉન્સનો સમાવેશ થાય, એવા છે ઓલ, એની અને સમ. મિત્રો, સર્વપ્રથમ આપણે જોઈએ ઈચ. ઈચનો અર્થ મિત્રો દરેક થાય છે. મર્યાદિત જૂથના સભ્યોને વ્યક્તિગત રૂપે ધ્યાનમાં લેવામાં આવે ત્યારે ઈચનો ઉપયોગ થાય. જેમ કે ઈચ ચાઇલ્ડ ઇન ધ ક્લાસ વોઝ રીડિંગ અ ડિફરન્ટ બુક. અહીં તમે જોઈ શકો ડાર્ક અક્ષરે ઈચ ચાઇલ્ડ એક વચનમાં છે અને એના અનુસંધાને ક્રિયાપદ પણ એક વચનમાં છે વોઝ. ધ કોચ ગેવ ઇન્સ્ટ્રક્શન્સ ટુ ઈચ પ્લેયર ઇન ધ ટીમ. ધ પ્રેસિડન્ટ ગેવ ઈચ ઓફ અસ અ મેડલ. હવે આપણે એવરી એના વિશે જોઈએ. એવરીનો અર્થ દરેક થાય છે. વિશાળ જૂથના સભ્યોને વ્યક્તિગત રૂપે ધ્યાનમાં લેવામાં આવે ત્યારે એવરીનો ઉપયોગ થાય. જેમ કે એવરી ચાઇલ્ડ નીડ્સ લવ એન્ડ કેર. અહીં એવરીનો ઉપયોગ એક વચનના નામ સાથે કરવામાં આવ્યો છે, તેથી ક્રિયાપદ પણ એક વચનના નામના આધારે નક્કી કરેલ છે, મૂકવામાં આવેલ છે. એવરી કાર પોલ્યુટ્સ ધ એટમોસ્ફિયર. એવરી પ્લાન્ટ નીડ્સ વોટર. અહીં તમે જોઈ શકો કે દરેક નામ એ વિશાળ જૂથના ભાગરૂપે લેવામાં આવેલ છે. શી ડ્રિંક્સ કોફી એવરી મોર્નિંગ. હવે આપણે જોઈએ ઓલ. ઓલનો અર્થ બધા, સંપૂર્ણ સંખ્યા કે જથ્થો થાય છે. એનો ઉપયોગ મોટે ભાગે ડિટર્મિનર તરીકે કરીએ અને એનો ઉપયોગ કાઉન્ટેબલ કે અનકાઉન્ટેબલ નામની આગળ કરવામાં આવે છે. ઉદાહરણ જોઈએ. ઓલ ચિલ્ડ્રન લવ સ્ટોરીઝ. હી ગેવ ધ ગિફ્ટ ટુ ઓલ ઓફ અસ. ઓલ ધીસ ફૂડ મસ્ટ બી ઇટન ટુડે. અહીં તમે જોઈ શકો ઓલનો ઉપયોગ બહુવચનના નામની સાથે ડિટર્મિનર તરીકે કર્યો છે અને કાઉન્ટેબલ કે અનકાઉન્ટેબલ નામની આગળ પણ કરવામાં આવ્યો છે. ઓલ માય ફેમિલી મેમ્બર્સ વર એટ ધ પાર્ટી. મિત્રો, હવે જોઈએ અધર અને અધર્સ. અધરનો અર્થ વધારાનું, વૈકલ્પિક, અન્ય કે વિવિધ પ્રકારનું એવો થાય છે, જેનો ઉપયોગ એક વચન અને બહુવચનના નામની સાથે થાય છે. જેમ કે આઈ કાન્ટ ફાઇન્ડ માય અધર શુ. ધેર આર સમ વોટર ઇન ધીસ બોટલ. ધ અધર બોટલ ઇઝ એમ્પ્ટી. આઈ વિલ નોટ વેર ધીસ શર્ટ. આઈ પ્રિફર ધ અધર વન. There are two chocolates here and you took one and I ate the other. હવે others. Others એ સામાન્ય લોકોનો ઉલ્લેખ કરે છે. જેમ કે you shouldn't expect others to do your work for you. We shouldn't care for others. હવે જોઈએ another. અનધરનો અર્થ થાય છે એક વધુ,
અથવા એક વધારાનું અથવા વધારાનું, જેમ કે યુ હેવ મેટ લીના બટ આઈ હેવ અનધર સિસ્ટર કોલ્ડ ચિત્ર. આઈ ડોન્ટ લાઈક ધીસ પ્લેસ, ઇઝ ધર અનધર કાફે? ધીસ કોફી ઇઝ વેરી નાઇસ, આઈ વુડ લાઈક ટુ હેવ અનધર વન. વુડ યુ લાઈક અનધર કપ ઓફ કોફી? હવે જોઈએ મિત્રો સમ અને એની. સમનો અર્થ થાય છે થોડું. એ કાઉન્ટેબલ કે અનકાઉન્ટેબલ નામની સાથે એનો ઉપયોગ થાય છે. એક્ઝામ્પલ જોઈએ. આઈ હેવ સમ ફ્રેન્ડ્સ ઇન યુએસએ. સમ બોયઝ આર વેરી શાય. ધેર વોઝ સમ સ્નો હિયર લાસ્ટ યર. We bought some coffee. હવે એની, એનીનો અર્થ થાય છે કોઈ પણ, અને એનો ઉપયોગ પ્રશ્નાર્થ કે નકાર વાક્યમાં નામની સાથે થાય છે, જેમ કે આઈ ડોન્ટ હેવ એની ફ્રેન્ડ. ધેર ઇઝન્ટ એની સુગર ઇન ધ ડીશ. ડુ યુ હેવ એની મની? Is there any kid in this bus? હવે મિત્રો જોઈએ somebody, someone અને something. Somebody knocked the door. કોઈકે દરવાજો ખટખટાવ્યો. Someone sent me a message. Something went wrong with this digital clock. આ બધા એકવચનના ઇનડેફિનિટ પ્રોનાઉન છે. હવે જોઈએ એનીબડી, એનીવન અને એનીથિંગ. ઇઝ એનીબડી હોમ? આઈ ડિડન્ટ ફાઇન્ડ એનીવન હોમ. ઇઝ ધેર એનીથિંગ લેફ્ટ? અહીં એનીબડી, એનીવન અને એનીથિંગનો ઉપયોગ પ્રશ્નવાક્યમાં અને નકાર વાક્યમાં કરવામાં આવ્યો છે. હવે જોઈએ વન. કેટલીક વાર સર્વનામ વન આંકડાકીય અભિવ્યક્તિ તરીકે કાર્ય કરે છે, જેમ કે ધોઝ આર લવલી સ્કાઉસ. આઈ થિંક આઈલ બાય વન. વન ઇઝ હાર્ડલી ઇનફ. One is purple, the other is green. One એ તમામ વર્ગના પુરુષવાચક, સ્ત્રીવાચક સર્વનામોને આવરી લે છે અને તેના પોઝેસિવ ફોર્મ તરીકે નીચે મુજબ કાર્ય કરે છે, જેમ કે વન મસ્ટ લર્ન ફ્રોમ વન્સ, એનો અર્થ થાય હિઝ મિસ્ટેક્સ ઓર હર મિસ્ટેક્સ. બીજું ઉદાહરણ જોઈએ. વન must be conscious about one's dental hygiene. One's નો અર્થ અહીં his or her કરી શકાય. મિત્રો હવે આપણે જોઈએ few, a few કે જે countable nouns ની સાથે ઉપયોગમાં આવે છે, એની સાથે આપણે ઉપયોગ કરી શકીએ. few નો અર્થ થાય બહુ ઓછા કે જે નકારાત્મક અર્થ ધરાવે છે. અહીં જોઈએ માનસી ઇઝ વેરી સિન્સિયર એન્ડ ક્લેવર. શી હેઝ મેડ ફ્યુ મિસ્ટેક્સ ઇન હર લાઈફ. અહીં સિન્સિયર અને ક્લેવર છે માનસી, અને તેણીએ પોતાના જીવનમાં ઘણી ઓછી નહિવત ભૂલો કરી છે. જતિન ઇઝ વેરી શાય. જતિન ખૂબ શરમાળ છે. સો હી હેઝ ફ્યુ ફ્રેન્ડ્સ ઇન હિઝ ક્લાસ. તેથી તેના ક્લાસમાં ઘણા ઓછા મિત્રો, નહિવત મિત્રો છે. હવે જોઈએ અ ફ્યુ કે જેનો અર્થ થાય કેટલાક. અહીં એક ઉદાહરણ આપ્યું છે, જોઈએ. એન ઓલ્ડ લેડી હેડ અ ફ્યુ એપલ્સ ઇન ધ બાસ્કેટ. કે થોડા એપલ્સ એક વૃદ્ધાના બાસ્કેટ, ટોપલીમાં છે. ધેર વર અ ફ્યુ મેમ્બર્સ પ્રેઝન્ટ.
ઘણા ઓછા સભ્યો હાજર રહ્યા હતા. આઈ કુડ આન્સર અ ફ્યુ ક્વેશ્ચન્સ, કે હું થોડા પ્રશ્નોના જવાબ આપી શક્યો. હવે મિત્રો જોઈએ લિટલ અ લિટલ. લિટલનો અર્થ થાય નહીવત, જે નકારાત્મક અર્થ ધરાવે છે. અહીં ડાયલોગ જોઈએ, ઉદાહરણ જોઈએ. એ સેઝ હેવ યુ ગોટ એની મની, બી સેઝ નો વેરી લિટલ કે નહીવત છે. દે હેડ લિટલ મની ટુ સ્પેન્ડ, તેઓ પાસે ખર્ચ કરવા માટે નહીવત પૈસા છે. અ લિટલનો અર્થ થાય થોડું, કે જે હકારાત્મક અર્થ ધરાવે છે. ડાયલોગ જોઈએ. હેવ યુ ગોટ એની મની, એ સેઝ હેવ યુ ગોટ એની મની, બી સેઝ યસ અ લિટલ કે હા છે. મીતા એટ અ લિટલ બ્રેડ, મીતાએ થોડી બ્રેડ ખાધી. તો મિત્રો અહીં આપણે લિટલ અને અ લિટલના ઉદાહરણો જોયા. હવે જોઈએ નોબડી અને નો વન. નોબડી એ એક અનિશ્ચિત સર્વનામ છે, તેનો કોઈ ચોક્કસ વ્યક્તિના સંદર્ભમાં ઉપયોગ થતો નથી, જેનો અર્થ કોઈ પણ નહીં કે કોઈ નહીં એવો થાય છે. નોબડીનો ઉપયોગ એક વચનના નામ તરીકે થાય છે, જેમ કે નોબડી વોઝ ધેર ટુ ઓપન ધ ડોર. હવે નો વન, તેનો અર્થ નોબડી જેવો જ થાય છે, અને નો વન એ નોબડી કરતાં વધુ ઔપચારિક છે. ઉદાહરણ તરીકે નો વન નોઝ ધ રીઝન ઓફ હિઝ સેડનેસ. હવે જોઈએ નન. નન નો અર્થ કોઈ પણ નહીં કે કંઈ પણ નહીં એવો થાય છે. નન એ કોઈ વ્યક્તિ કે વસ્તુના સંદર્ભમાં વપરાય છે. ઉદાહરણ તરીકે ધેર વર સો મેની ડ્રેસીસ, આઈ ચોઝ નન. ઘણા બધા ડ્રેસો હતા, મેં કોઈ પણ પસંદ કર્યો નહીં. None of the students enjoyed the lecture. કોઈ પણ વિદ્યાર્થીને લેક્ચર ગમ્યો નહીં, લેક્ચર માણ્યો નહીં. None could solve this sum in the class. ક્લાસમાં કોઈ પણ આ દાખલો સોલ્વ કરી શક્યો નહીં, ગણી શક્યો નહીં. મિત્રો અહીં આપણે આ ઇનડેફિનિટ પ્રોનાઉનનો વિડીયો પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને સબસ્ક્રાઇબ પણ કરશો. આભાર.